हेलो फ्रेंड्स, जय श्री कृष्ण मित्रों, केम छो बधा मजामां छो ने। आज આપણે એક નવા વિડિયો સાથે હાજર થયા છે। આજે આપણે વેજ બિરયાની બનાવીશું। તો ખૂબ સરસ લાગે છે। બનાવવાની રીત પણ અલગ હોય છે। કુકરમાં બનાવાય છે, છુટ્ટી પણ બનાવાય છે। સરસ લાગે છે, બંને રીતે સરસ લાગે છે। પણ સૌથી ઈઝી મેથડ આપણી કુકરની છે, તો આજે હું તમને કુકરમાં બનાવીને બતાવીશ। તો પહેલા હું તમને ઇન્ગ્રેડિયન્ટ્સ બતાવી દઉં। जो आमा मैं 100 ग्राम चोखा धोई लीधा है और 10 मिनिट माटे मैं पानी में पलाળી राख्या था। लीला धाणा है, बिरयानी मसालो है, 1 नंग गाजर है, 1 नंग कैप्सिकम है, 3 नंग डूंगળી समारी है केम के आपणे एनो गीरस्तो बनावવાનો છે। 1 नंग बटाकू है, 1 नंग टामेटू है, लगभग 3-4 चमची जेटला वटाणा है लीला અને फ्रोઝन करेला है, એટલે એને બોઇલ કરવાની જરૂર નથી, આપણે એને અંદર જ મિક્સ કરવાના છે। અને 1 ચમચી આદુ લસણની પેસ્ટ છે અને કાજુના ટુકડા છે 2-3 ચમચી, મીઠું છે, પછી આમાં 2-3 તજ છે, 2 એલચી છે, 1 જાવંત્રીનો ટુકડો છે, 5 નંગ મરી છે અને 4 નંગ લવિંગ છે, અડધી વાડકી દહીં છે, 3 નંગ લીલા મરચાંના ટુકડા કરેલા છે, પાણી છે અને રૂટિંગ મસાલા છે। અને કુકરમાં અમે અત્યારે લગભગ 6 થી 7 મોટી ચમચી તેલ મૂક્યું છે કેમ કે આપણે એમાં બિરસ્તો બનાવવાનો છે, એટલા માટે। એટલે તેલ ગરમ થાય એટલે આપણે ડુંગળીને ફ્રાય કરી લઈએ। જો તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે એમાં ડુંગળી ફ્રાય કરી લઈએ આપણે। ખાસ ગેસ પર જ આપણે એને ફ્રાય કરવાની છે, જેથી ગોલ્ડન અને એકદમ સરસ કલર થઈ જાય એનો ત્યાં સુધી ફ્રાય કરવાની છે, એકદમ ક્રિસ્પી બની જાય ત્યાં સુધી। એટલે લગભગ 5 થી 7 મિનિટ થશે એને ફ્રાય થતા। અને સતત આપણે હલાવતા રહેવાનું છે, જેથી બળી નહીં જાય અને એ બધી બાજુથી એક સરખી સરસ ફ્રાય થઈ જશે। જો આપણી ડુંગળી ગુલાબી થવા આવી ગઈ છે, હવે હમણાં કડક થઈ જશે અને એને આપણે ફાસ્ટ ગેસ પર જ ચાલુ રાખીને એને બિરસ્તો આપણે એનો બનાવવાનો છે। ધીમા તાપે નથી ચડાવવાની, ડુંગળી આપણે ફાસ્ટ ગેસ પર જ ફ્રાય કરવાની છે। જો આપણો બિરસ્તો તૈયાર થઈ ગયો છે, ડુંગળી સરસ ફ્રાય થઈ ગઈ છે અને મસ્ત કડક થઈ ગયો છે। હવે એને આપણે કાઢી લઈએ। જો હવે આપણે એ જ તેલ લેવાનું છે। હવે એમાં આપણે એક જાવંત્રીનો ટુકડો ઉમેરીએ છીએ, તજ ઉમેરીએ છીએ, 2 નંગ એલચી ઉમેરીએ છીએ। એલચી આપણે ખોલીને ઉમેરવાની છે। જો આ રીતે ખોલીને ઉમેરવાની છે એલચી આપણે, તો એની ફ્લેવર સરસ આવશે। પછી આ 4 નંગ લવિંગ ઉમેરીએ છીએ અને 2-4 મરી છે। હવે એમાં આપણે આ 3 નંગ મરચાંના ટુકડા કર્યા છે એ પણ ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈએ। હવે એમાં આપણે 1 ચમચી જીરું ઉમેરી દઈશું। જીરું ઉમેરીને આપણે એમાં ગાજર ઉમેરવાના છે, कैप्सिकम उमेरी दईए, बटाकू पण उमेरी दईए आपणे। वटाणा पण उमेरी दईए आपणे। आमां तमारे फणसी पण उमेरी शकाय, फ्लावरना फूल उमेरवा होय तो ए पण उमेरी शकाय। જેટલા વેજીટેબલ ઉમેરવા એટલા બિરયાનીમાં તો સરસ જ લાગે। અને ટામેટું પણ ઉમેરી દઈએ। હવે એને આપણે મિક્સ કરી લઈએ અને થોડા અધકચરા એને ચડવા દેવાના છે આપણે। મીડિયમ ગેસ રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી કરવાનો આપણે, મીડિયમ ગેસ પર એને થોડું ચડવા દઈએ। જો એમાં આપણે આદુ અને લસણની પેસ્ટ પણ ઉમેરી દઈએ છે, જેથી એની કચાશ દૂર થઈ જાય।
2 મિનિટ આપણે એને ઢાંકી રાખીએ. એને ત્યાં સુધી થોડા ચડવા દઈએ, અધકચરા ચડી જાય ત્યાર પછી આપણે એમાં દહીં ઉમેરવાનું છે. એટલે આપણે ધીમા તાપે એને 2 મિનિટ ખાલી ઢાંકીને ચડવા દઈએ. જો આપણા વેજીટેબલ કૂક થાય છે ત્યાં સુધી આપણે થોડો દહીંમાં મસાલો કરી લઈએ. જો એમાં ચપટી મીઠું ઉમેરવાનું છે. આપણે વેજીટેબલના ભાગનું તો આપણે વેજીટેબલમાં જ મીઠું ઉમેરવાનું છે, પણ આપણે દહીંમાં પણ મસાલા કરવાના છે. પછી એમાં ચપટી હળદર ઉમેરીએ, 1 ચમચી લાલ મરચું ઉમેરીએ, અડધી ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ અને અડધી ચમચી બિરયાની મસાલો ઉમેરીએ છીએ. અને હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. અડધી વાડકી દહીં લેવાનું છે અને તે પણ મોરું જ લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. અને આવી રીતે બધું મિક્સ કરી લઈએ આપણે. હવે આપણે વેજીટેબલ જોઈ લઈએ. જુઓ સરસ અધકચરા ચડવા આવી ગયા છે. હવે આપણે એમાં દહીં ઉમેરી દઈએ. પહેલાં મસાલા કરી લઈએ, પછી દહીં ઉમેરીએ. આપણે વેજીટેબલમાં મસાલા કરી લઈએ. આપણે જો ચોખાના ભાગનું પણ આપણે અંદર અત્યારે મીઠું ઉમેરી જ દેવાનું છે, એટલે આપણે અડધી ચમચી અત્યારે મીઠું ઉમેરીએ છીએ. અડધી ચમચી હળદર ઉમેરીએ છીએ. 1 ચમચી લાલ મરચું ઉમેરીએ છીએ. 1 ચમચી ધાણા પાવડર ઉમેરીએ છીએ. અને આ બિરયાની મસાલો પણ આપણે ઉમેરી દઈએ છીએ. અને આ કાજુના ટુકડા પણ ઉમેરી દઈએ છીએ. જુઓ સરસ આપણે વેજીટેબલ સંતળાવા આવી ગયા છે. હવે આપણે દહીં ઉમેરી દઈએ. બસ હવે 2 મિનિટ માટે થવા દઈએ. જો આપણે મિક્સ કરી લઈએ. સરસ આપણું મિક્સ થઈ ગયું છે શાક, અને આપણું તેલ પણ છૂટું થઈ ગયું છે. હવે આપણે એમાં ચોખાનું લેયર કરી લઈએ. જો આપણા ચોખા છે ને, ચોખાનું લેયર કરી લઈએ આપણે એને. હવે ચોખાનું લેયર કર્યા પછી આપણે એને હલાવવાનું નથી, ખાલી આમ સેટ જ કરી દેવાનું છે. એને હલાવવાનું નથી આપણે. હવે જુઓ, હવે આપણે ઉપર થોડા ધાણા ભભરાવી દઈએ. હવે આ બિરસ્તો જે આપણે બનાવ્યો છે એ બિરસ્તોનું લેયર કરી લઈએ થોડું. હવે આપણે આ કેસરવાળું દૂધ, મેં લગભગ 4-5 ચમચી જેટલું કેસરવાળું દૂધ બનાવ્યું છે, તે દૂધનું આપણે લેયર કરીએ. હવે દૂધ ઉપર આપણે આમ ચમચીથી ભભરાવી દઈએ.
ફરી ઉપર આપણે લીલા ધાણા ભભરાવી લઈએ. હવે આપણે 100 ગ્રામ ચોખા લીધા હતા એટલે એમાં આપણે 1 વાડકી પાણી ઉમેરીએ છીએ. 100 ગ્રામ જેટલું જ છે એટલું આપણે એમાં પાણી ઉમેરીએ છીએ. હવે એને આપણે હલાવવાનું નથી, ખાલી આમ જ મિક્સ કરી લેવાનું છે, જેથી બધો મસાલો ચોખા બધું સરસ મિક્સ થઈ જશે. અને ધીમા તાપે આપણે એને 2 વિસલ વાગવા દેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈએ. જો આપણો વેજ બિરયાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કુકર ખોલીને જોઈ લઈએ. જો સરસ થઈ ગયું છે. એને આપણે હલાવવાની નથી, એને સાઈડ પરથી જ લઈને સર્વ કરવાની છે. સરસ સુગંધ પણ આવે છે. જો એકદમ મસ્ત દાણો બી છૂટો છૂટો ને સરસ થઈ ગઈ છે. જો આપણી વેજ બિરયાની બનીને તૈયાર થઈ ગઈ છે અને મસાલા દહીં સાથે મેં સર્વ કર્યું છે. ખૂબ સરસ બની છે. સુગંધ પણ એટલી સરસ આવે છે. તો તમે પણ ઘરે એ રીતે જરૂરથી બનાવજો. ચોખા આપણે બોઇલ કરીને પણ બિરયાની બનાવી શકીએ છીએ, વેજીટેબલ ચેડવીને, અને એમાં પછી બોઇલ ચોખા આપણે મિક્સ કરીને પણ બિરયાની બનાવી શકીએ છીએ, અને કુકરમાં પણ આવી રીતે આપણે બનાવી શકીએ છીએ. તો ખૂબ સરસ બની છે. સુગંધ પણ એટલી સરસ આવે છે. તો તમે પણ એ રીતે જરૂરથી બનાવજો મિત્રો. લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો, કમેન્ટ બોક્સમાં લખી જણાવજો, અને શેર પણ કરજો, અને સબસ્ક્રાઈબ પણ કરજો. હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય. જય શ્રી કૃષ્ણ મિત્રો.